Oye, que tú sí me la colecho. Ya una cara. Profesor Pavanaraj, Department of Home Science. SYBHC Semester 3. Subject Basic and Applied Chemistry, Paper Number 4. આપણું ચાલુ છે યુનિટ 5, જેની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ હિપ્નોટિક્સ, સિડેટિવ્સ અને ટ્રાન્ક્વિલાઇઝર્સ જેવા ઔષધો. સૌથી પહેલા તો આ ત્રણેયની કાર્યપ્રણાલી થોડોક હેતુ સરખા છે, પણ બંને બધા વચ્ચે થોડોક ફેરફાર છે. હિપ્નોટિક્સ છે એ નિંદ્રાપ્રેરક છે, સિડેટિવ્સ છે એ દર્દ શામક છે, અને ટ્રાન્સક્વિલાઇઝર છે એ શાંતિદાયક તરીકે હોય છે. હિપ્નોટિક્સની જો વ્યાખ્યા આપવામાં આવે તો એવું કહેવામાં આવે છે કે અતિશ્રમ દર્દ, અતિશય દર્દ હોય, માનસિક વ્યગ્રતા હોય, ચિંતા વગેરે જેવી સ્થિતિમાં આ દવા લેવાથી માણસને નિંદ્રા આવે છે. આ દવાની અસર હોય ત્યાં સુધી વ્યક્તિને સહેલાઈથી ઉઠાડી શકાતી નથી. તે મધ્યસ્થ ચેતાતંત્રની ક્રિયાશીલતા ઘટાડી અને અસર ઉપજાવે છે. હવે જે સિડેટિવ્સ છે, આ સિડેટિવ્સ દવા લેવાથી માનસિક વ્યગ્રતા, ચિંતા જેવી સ્થિતિમાં રાહત આપે છે, તેમાં નિંદ્રા આવે જ એવું નથી, ન પણ આવે. પણ શું કરે છે તો કે તે પણ મધ્યસ્થ ચેતાતંત્ર છે, એની ક્રિયાશીલતા ઘટાડી અને અસર ઉપજાવે છે. એટલે હિપ્નોટિક્સ કરતાં સિડેટિવ્સ થોડુંક માઇલ્ડ પ્રકારનું કહેવામાં આવે છે. પહેલામાં સખત નિંદ્રા આવે છે, આમાં નિંદ્રા આવે એવું જરૂરી નથી. આ બધી દવાઓ છે એમાં અમુક દવાઓ એવી છે કે જે માત્ર હિપ્નોટિક્સ તરીકે કામ કરે, અમુક એવી છે કે જે સિડેટિવ્સ તરીકે પણ કામ કરે, અને અમુક દવાઓ એવી છે કે જેનો વધારે ડોઝ લેવામાં આવે તો એ હિપ્નોટિક તરીકે કામ કરે, અને ઓછો ડોઝ લેવામાં આવે તો એ સિડેટિવ તરીકે કામ કરે. જેની અંદર નામ આપી દીધું છે કે ફિનોબાર્બિટલ છે, એમનો જો 25 થી 30 મિલીગ્રામ જેટલો ડોઝ લેવામાં આવે તો એ સિડેટિવ તરીકે વર્તે છે, અને જો એમનો 100 મિલીગ્રામ જેટલો ડોઝ લેવામાં આવે તો એ હિપ્નોટિક તરીકે વર્તે છે. સામાન્ય રીતે પોટેશિયમ બ્રોમાઇડ એ માત્ર સિડેટિવ પ્રકારની દવા છે, એની હિપ્નોટિક પ્રકારની અસર જોવા મળતી નથી. તો થાયોપેન્ટોન છે, એ થાયોપેન્ટોન માત્ર હિપ્નોટિક છે, એની સિડેટિવ તરીકેની અસર જોવા મળતી નથી. સામાન્ય રીતે આ જે હિપ્નોટિક અને સિડેટિવ દવાઓ છે એમની અંદર બે ભાગ પાડી દીધા છે, બાર્બિટ્યુરેટ્સ અને નોન બાર્બિટ્યુરેટ્સ. બાર્બિટ્યુરેટ્સ છે એની શોધ 1904માં કરવામાં આવી હતી અને એમને નામ આપ્યું હતું બાર્બિટોન. હવે એ બાર્બિટોનની એ હિપ્નોટિક છે, અને અત્યારે એનો ફિનોબાર્બિટોન છે એમનો ઉપયોગ કરવામાં આવે છે. આમના ઘણા બધા સંયોજનો છે કે જે સ્વપ્ન વિનાની નિંદ્રા આપે છે. એમનું જે વપરાશ છે એમનાથી એની બંધારણ થઈ જાય છે, એ બંધારણમાંથી નીકળવું મુશ્કેલ છે, અને જો એ દવા રોજ લેવામાં આવે તો એનાથી શરીરને નુકસાન પણ થાય છે. પણ હવે એમાં ચેન્જીસ કરી અને ચોક્કસ સમય સુધી પૂરતી નિંદ્રા પહેરે એવી બાર્બિટ્યુરેટ્સ દવાઓ પણ હવે ઉપલબ્ધ થઈ છે. નોન બાર્બિટ્યુરેટ્સ દવાઓ છે, એ નોન બાર્બિટ્યુરેટ્સ દવાઓ
એમની અંદર આલ્કોહોલ, ક્લોરલ, હાઇડ્રેટ, પેરાહાલ્ડિહાઇડ તેમજ સોડિયમ અને પોટેશિયમ બ્રોમાઇડ આ બધી દવાઓ વાપરવામાં આવે છે. સામાન્યતા હિપ્નોટિક્સ અને એડિટિવ્સ દવાઓ છે, એમનો ઉપયોગ જો રોજે રોજ કરવામાં આવે તો એના ફાયદા અને ગેરફાયદાની અંદર એના ગેરફાયદા જોઈએ તો એ આપણું ધ્યાન છે, આપણી એકાગ્રતા રહેતી નથી, પાચન શક્તિ નબળી પડે છે, આપણી સ્મૃતિ છે એટલે કે યાદ શક્તિ છે એમાં ફેરફાર આવે છે, એમાંથી અનિદ્રા આવે, માનસિક ગૂંચવણો ઊભી થાય, ઉન્માદ વધી જાય, આવી બધી અસરો એમને કારણે જોવા મળે છે, વિભ્રમ થાય એ બધી અસરો જોવા મળે છે. અને બાર્બિટ્યુરેટ્સ દવાઓ છે, એની એલર્જીથી લીવરમાં ખરાબી થવી, મૂત્રાશયમાં ફેરફાર આવવા, એની ફરિયાદ થવી, આવા બધા ફેરફારો રહે છે. હવે જે ટ્રાન્સક્વિલર છે, એ ટ્રાન્સક્વિલર દવાઓ છે, એમનાથી શું થાય છે તો કે એ વધારે પડતી ઉત્તેજના છે એને શાંત કરે છે, તાણ હોય, મૂંઝવણ હોય, દહેશત હોય એ બધાને શાંત કરે છે, પણ એમાં નિંદ્રા આવી એવું જરૂરી નથી. અને ખાસ કરીને જે માનસિક રીતે અસ્થિર દર્દીઓ છે એમના મૂડ અને એના વર્તનમાં ફેરફાર કરી એમને શાંત સામાન્ય વર્તન કરે એવો પ્રયત્ન એમાં થતો હોય છે. એટલે ટ્રાન્સક્વિલર દવાઓ છે એ માનસિક રોગીઓ માટે વાપરવામાં આવતી હોય છે, જેમની અંદર મેપ્રોબામેટ છે, બેઝોડાઇઝાપાઇન છે, એ બધા મંદ ટ્રાન્સક્વિલર છે કે જે શું કરે છે તો કે માનસિક ચિંતા, વ્યગ્રતા, માનસિક તાણમાંથી મુક્તિ આપે છે. એટલે માનસિક અસ્થિરતા વાળા દર્દી માટે એ એટલી બધી અસરકારક નથી. આ સિવાય ક્લોરોપ્રેમ, પ્રેમઝાઇન છે, ટ્રેસ્પિન છે, એ માનસિક અસ્થિરતાને દર્દીઓ છે એમને આપવામાં આવે છે, એનાથી એ શાંત રહે છે અને એ અસર કરે છે. સામાન્ય રીતે આપણું જે ભારતમાં આયુર્વેદિક દવાઓ એમાં સર્પગંધા છે, એની જે ટ્રેસ્પિન છે એમાંથી આ દવાઓ બનાવવામાં આવતી હોય છે, અને જે માનસિક તાણ અને લોહીનું દબાણ ઘટાડવા માટે વાપરવામાં આવે છે. મંદ ટ્રાન્સક્વિલર છે એની કોઈ ઝેરી અસર થતી નથી, એટલે ફોરેનના કન્ટ્રીઓમાં જ્યાં અતિશ્રમ કર્યો હોય ત્યાં આવી દવાઓ વાપરવામાં આવે છે, પણ આ બધી જ દવાઓ જો લાંબા સમય સુધી વાપરવામાં આવે તો એની ઝેરી અસર ચોક્કસ જોવા મળે છે. યકૃતમાં ખરાબી થાય એટલે કે જોન્ડિસ થઈ શકે, હાથ ધ્રુજવા, શરીરમાં ધ્રુજાવી આવી, જઠરમાં અલ્સર થવું, ચામડી માં ચાઠા પડવા, સ્થૂળતા આવી, અંતસ્ત્રાવી ગ્રંથિઓમાં અસમતુલ આવી એવું થઈ શકે છે. એટલે ટ્રાન્સક્વિલર છે એ પણ સામાન્ય માનસિક અસ્થિરતા સિવાયના લોકોએ નિંદ્રા માટે કે અતિશ્રમના ઉપયોગમાં રોજે રોજ લેવી હિતાવહ નથી.